હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું ઇન્ડો ચાઇનીઝ રેસિપી, વેજ ફ્રાઈડ રાઈસની રેસિપી. તો બહુ જ સારા આ ફ્રાઈડ રાઈસ ઘરે બને છે, જે આપણે લારી કે હોટેલમાં ખાતા હોઈએ સેમ ટેસ્ટ ઘરે બની જાય છે. તો જરૂરથી તમે ટ્રાય કરો મારી આ રેસિપી. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મિત્રો, બનાવીએ ઇન્ડો ચાઇનીઝ રેસિપી વેજ ફ્રાઈડ રાઈસ. તો વેજ ફ્રાઈડ રાઈસ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા લઈ લીધા છે. તો એને મેં 2 પાણીથી ધોઈ લીધા છે. હવે આને આપણે 15 મિનિટ પલાળીને મૂકી દેવાના છે. જો તમારા પાસે ટાઈમ ના હોય તો તમે એને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે ચોખા આપણા પલળીને સારી રીતે રેડી થઈ ગયા છે, હાથથી એ તૂટી રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે આપણે એને એક પેનમાં ઉકળવા માટે મૂકી દઈએ. તો 5 મિનિટ સુધી તમે પેનમાં એને ઉકાળી લેશો. તો મેં અહીંયા પેનમાં ચોખા એડ કરી દીધા છે અને ચોખામાં જે પાણી હતું એ પણ એડ કરી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને થોડું એવું તેલ એડ કર્યું છે. એનાથી આપણા જે રાઈસ છે એકદમ છૂટા છૂટા બનશે. તો આ ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો. તો અહીંયા મેં ઢાંકણ ઢાંકીને ચોખાને 5 મિનિટ સુધી ઉકાળી લીધા છે. અને હવે તમે જોઈ શકો છો કે આપણા જે ચોખા છે, બાસમતી રાઈસ છે, એ બહુ જ સારી રીતે થઈ ગયા છે. તો એક દાણો આવી રીતના લઈને ચેક કરી લેવાનો છે. તો બહુ સારી રીતે એ તૂટી રહ્યો છે. તો હવે આપણે આને ચાણામાં ગાળી લઈશું. તો 5 મિનિટ સુધી જ પકાવવાનું છે, વધારે નથી પકાવવાનું. જો તમે વધારે પકાવશો તો જ્યારે તમે ફ્રાઈડ રાઈસ બનાવશો ત્યારે એ બહુ જ તૂટવા લાગશે. તો એ વાતનું તમે જરૂરથી ધ્યાન રાખજો. હવે તમે જોઈ શકો છો કે મેં એને ચાણીમાં ગાળી લીધા છે. તો એનાથી એનો બધો જ એક્સ્ટ્રા પાણી જે છે એ નીકળી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘારીએ વેજ ફ્રાઈડ રાઈસ. તો મેં અહીંયા બધા જ વેજીટેબલ લઈ લીધા છે, સિમલા, કેબીજ, ગાજર, ડુંગળી, અદરક અને લસણ. તો તમને જે પણ વેજીટેબલ ગમતા હોય એ તમે લઈ શકો છો, ફણસી પણ તમે લઈ શકો છો. તો હવે આપણે વઘારીશું વેજ ફ્રાઈડ રાઈસ. તો મેં એક પેનમાં, એ જ પેનમાં 2 ટેબલસ્પૂન જેટલો ઓઇલ લીધેલો છે. ઓઇલ બહુ ઓછું જ યુઝ કરવાનું છે, બહુ યુઝ નથી કરવાનું. એનામાં મેં એક મોટી સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધી હતી અને એ મેં એડ કરી દીધી છે. તો બધા જ વેજીટેબલને તમને હાઈ ફ્લેમ ઉપર જ પકાવવાના છે. તો આ જે ઇન્ડો ચાઇનીઝ રેસિપી બનતી હોય છે એને હાઈ ફ્લેમ ઉપર જ બનાવવાની હોય છે. તો 1 ટીસ્પૂન ભરીને મેં અહીંયા લસણની પેસ્ટ એડ કરી દીધી છે અને સાથે સાથે હું અહીંયા અદરક પણ એડ કરી દઈશ. તો સારા પ્રમાણમાં તમને અદરક અને લસણ એડ કરવાના છે, એનાથી બહુ જ સારો ફ્રાઈડ રાઈસનો ટેસ્ટ આવે છે. હવે જે બહુ જ પાકા શાકભાજી હોય, જેવા કે ગાજર, જેને ચડતા બહુ વાર લાગે છે, તો પહેલાં ડુંગળી પછી ગાજર એ બધી વસ્તુને તમને હાઈ ફ્લેમ ઉપર સાંતળી લેવાના છે. પછી આપણે સિમલા મિર્ચ લીધું છે અને કેબીજ લીધી છે, તો એને થવામાં બિલકુલ વાર નથી લાગતી. તો એ વેજીસને તમને લાસ્ટમાં એડ કરવાના છે. અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. તો તમે તમારા જેટલા પણ ક્વોન્ટિટીમાં વેજ ફ્રાઈડ રાઈસ બનાવતા હો એટલી ક્વોન્ટિટીમાં જ તમને નમક એડ કરવાનું છે, એટલે કે મીઠું એડ કરવાનું છે. હવે આપણે અહીંયા કેબીજ એટલે કે પત્તાગોબી, એને પણ મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. તો એ પણ મેં એડ કરી દીધી છે. બધા જ વેજીટેબલને આપણે હાઈ ફ્લેમ ઉપર જ કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા હું ફરીથી લાસ્ટમાં એડ કરી રહી છું સિમલા મિર્ચ. તો એને પણ મેં ચોપરમાં કટ કરી લીધી છે. તો હવે આપણા બધા જ વેજીસ આપણે અહીંયા એડ કરી દીધા છે. હવે આપણે અહીંયા બધા જ સોસ એડ કરીશું. તો 2 ટીસ્પૂન જેટલું હું અહીંયા સોયા સોસ એડ કરી રહી છું, કે પછી તમને જેવો કલર જોઈએ એટલો તમે સોયા સોસ એડ કરી શકો છો, બહુ વધારે ના કરતા. અને 1 ટીસ્પૂન જેટલો કે પછી 1 ટેબલસ્પૂન જેટલો તમે અહીંયા રેડ ચીલી સોસ એડ કરી દો. તીખાસ તમે તમારા રીતે યુઝ કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલો મેં અહીંયા લીધું છે ગ્રીન ચીલી સોસ અને બહુ થોડું એવું વિનેગર એડ કર્યું છે. તો હું વિનેગર બહુ જ ઓછો યુઝ કરું છું. તો તમને ખટાશ વધારે જોઈતી હોય તો તમે થોડું વધારે પણ એડ કરી શકો છો. અને 2 ટીસ્પૂન જેટલો મેં અહીંયા એડ કર્યો છે રેડ ટોમેટો કેચઅપ. તો ખટાશ અને મીઠાશ એ બે બેલેન્સ થઈ જશે ટોમેટો કેચઅપથી. હવે બધા જ
સોસને આપણે બહુ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને લાસ્ટમાં આપણે એક વસ્તુ એડ કરીશું જે મેઇન છે એ છે મરીનો પાવડર તો એક ટીસ્પૂન ભરીને અહીંયા મરીનો પાવડર એડ કરી દેવાનો છે બારે બધા અજીનો મોટો વાપરતા હોય છે પણ જો તમે મરીનો પાવડર એડ કરશો તો ટેસ્ટ બારે જેવો જ આવશે તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા રાઈસ એડ કરી દીધા છે તો બધા જ વેજીટેબલને પહેલાં હાઈ ફ્લેમ ઉપર થવા દેવાના છે એના પછી બધા જ સોસ એડ કરવાના છે અને એના પછી લાસ્ટમાં આપણે અહીંયા રાઈસ એડ કરી દેવાના છે તો બહુ જ ક્વિક એન્ડ ઇઝી આ રેસીપી છે ફ્રેન્ડ્સ તમે જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો તમને બધાને બહુ જ પસંદ આવશે અને ઓછા સમયમાં બની જાય છે તો હવે આપણે અહીંયા રાઈસને બહુ સારી રીતે મિક્સ કરી લઈશું ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા બહુ નથી ચલાવવાના રાઈસને રાઈસ આપણે બાફી લીધા છે તો એ બહુ તૂટી જતા હોય છે તો બહુ હલકા હાથે તમને અહીંયા મિક્સ કરવાના છે અને મેં અહીંયા ધાણા એડ કરી દીધા છે ઉપરથી જો તમારા પાસે લીલી ડુંગળીના પાન હોય તો તમે એ પણ એડ કરી શકો છો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું તમે એને વરસાદની સિઝનમાં કે પછી ઠંડીની સિઝનમાં બનાવીને ખાઓ તમને બહુ જ મજા આવશે અને મારા ટેસ્ટ સાથે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરો તમને બધાને બહુ જ ભાવશે જો તમને સોસ થોડા ઓછા વધુ લાગતા હોય તો તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે એડ કરજો તો જરૂરથી ટેસ્ટ બારે જેવો જ મળશે તો ફ્રેન્ડ્સ રેડી છે આપણા વેજ ફ્રાઈડ રાઈસ તમને મારી આ રેસીપી કેવી લાગી છે મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારો આ વિડીયો કોઈ પણ કારણથી તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો શેર કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો ફરી મળીશું આપણે બધા એક નવા જ વિડીયો સાથે નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો બધા